નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું ગઈકાલ જેવા જ દાખલા આવૃત્તિ કોષ્ટક તૈયાર કરવાના. બરોબર, એના પહેલા આપણે વ્યાખ્યા જોઈ હતી. આપણે થોડા દિવસ આપણે આવા દાખલા કરવાના છે અને આ ઈઝી દાખલા છે, બેઠા માર્ક્સ લેવાના દાખલા છે. બરોબર, તો આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. પ્રયત્ન કરો, પેજ નંબર 72. અહીંયા પહેલો સવાલ એવો પૂછ્યો છે કે વિદ્યાર્થીઓના એક સમૂહને પાલતુ પ્રાણીઓમાં સૌથી વધુ ગમતા પ્રાણી વિશે પૂછવામાં આવ્યું, જેનું પરિણામ નીચે મુજબ છે. તો આ માહિતી પરથી આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરો. એટલે કે એક વિદ્યાર્થીઓનો જૂથ હશે. આપણા ક્લાસની અંદર જોઈએ તો આપણા ક્લાસની અંદર 15-10 વિદ્યાર્થીઓનું એક જૂથ બનાવેલું છે. બરોબર, તો એ જૂથને પૂછવામાં આવ્યું કે તમને કયું પ્રાણી ગમે. કયું પ્રાણી? પાલતુ પ્રાણી, આપણે જે પાળી શકીએ ઘરે, જેમ કે માછલી છે, ગાય છે, કૂતરો છે, બિલાડી છે, એ બધા. એ તો વિદ્યાર્થીની પસંદગીના પ્રાણીઓના નામ આપેલા છે. બરોબર, એ પ્રાણીઓને આવૃત્તિ કોષ્ટક તૈયાર કરવાનું છે. એટલે આના પરથી આપણને શું ખ્યાલ આવશે? તો આના પરથી એ ખ્યાલ આવશે કે કયું પ્રાણી સૌથી વધારે પસંદીદા છે. બરોબર, તો પહેલા તો આપણે આવૃત્તિ કોષ્ટક તૈયાર કરવાનું. આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવા માટે આપણને કઈ માહિતીનો આવૃત્તિ વિતરણ કોષ્ટક કરવાનું છે? તો પ્રાણીઓનું. તો પહેલા લખશું પાલતુ પ્રાણીઓ, આવૃત્તિ ચિહ્નો, આ તો આવશે જ. શોધવાનું શું છે? વિદ્યાર્થીઓની સંખ્યા, એને આવૃત્તિ પણ કહેવાય. બરોબર, આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવાનો એટલે આવૃત્તિ શોધવાની હોય જ. બરોબર, તો પાલતુ પ્રાણીઓ કયા કયા છે? તો પહેલા લખશું કૂતરો, બીજો છે બિલાડી, પછી માછલી, પછી સસલું અને ગાય. એના સિવાય કોઈ બીજા પ્રાણીઓ છે? નથી. આટલા પ્રાણીઓ છે: કૂતરું, બિલાડી, માછલી, સસલું અને ગાય. તો હવે એને આવૃત્તિ ચિહ્ન તૈયાર કરી. તો આપણી પાસે અહીંયા પહેલું છે કૂતરું, તો કૂતરામાં પહેલું ચિહ્ન કરવાનું. પછી બિલાડી, તો બિલાડીમાં બિલાડી, પાછું બિલાડી. માછલી, તો માછલી, પછી બિલાડી, સસલું, કૂતરો, બિલાડી, સસલું, કૂતરો, બિલાડી, કૂતરો, પાછો કૂતરો, કૂતરો, બિલાડી, ગાય, માછલી, સસલું, કૂતરો, બિલાડી, કૂતરો, બિલાડી, બિલાડી, કૂતરો, સસલું, બિલાડી, માછલી અને કૂતરો. બરોબર, આટલા પ્રાણીઓ છે જે સૌથી વધારે પસંદગીના છે. તો કૂતરાને કેટલા વિદ્યાર્થીઓ પસંદ કર્યું? તો 10. બિલાડી કેટલા વિદ્યાર્થીઓ પસંદ કરી? તો 10. માછલી તો 3 વિદ્યાર્થી, સસલું 4 વિદ્યાર્થી અને ગાય 1 વિદ્યાર્થી. તો કુલ કેટલા વિદ્યાર્થીઓ છે એ પણ ખ્યાલ આવી ગઈ. 10 ને 10 20, 20 ને 3 23, 23 ને 4 27, 27 ને 28. ટોટલ 28 વિદ્યાર્થીઓનું એક જૂથ હતું. એ વિદ્યાર્થીઓને પૂછવામાં આવ્યું કે તમને સૌથી વધુ પસંદ કયા પ્રાણીઓ છે? તો એ પ્રાણીઓ એને અહીંયા નામ લખેલા છે. તો સૌથી વધારે કૂતરું ને બિલાડી છે. લોકો એટલે કે આપણા વિદ્યાર્થીઓ સૌથી વધારે વિદ્યાર્થીઓને પસંદગી પ્રાણી કયું છે? તો કૂતરું અને બિલાડી. અને સૌથી ઓછી તો ગાય. બરોબર, ખ્યાલ આવ્યો? હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોશું એક બીજો દાખલો. બરોબર, અહીંયા છે ઉદાહરણ. ધોરણ 8 ના 60 વિદ્યાર્થીઓએ ગણિત વિષયના 50 ગુણમાંથી મેળવેલ ગુણ નીચે મુજબ છે. એટલે આપણો એક ક્લાસ છે ધોરણ 8 નો, એમાં 60 વિદ્યાર્થીઓ છે. તો એ વિદ્યાર્થીઓએ ગણિત વિષયમાં છે ને 50 માંથી મેળવેલા ગુણ આપણને નીચે આપેલા છે. તમે જોઈ શકો છો અહીં 60 વિદ્યાર્થીઓના ગુણ લખેલા છે. 20, 10, 30, 20, 35 એવી રીતના 60 વિદ્યાર્થીઓના ગુણ લખેલા છે. તો આપણી અનુકૂળતા માટે હવે આ 60 વિદ્યાર્થીઓના ગુણ આપેલા છે. બરોબર, તો આ 60 વિદ્યાર્થીઓના ગુણના આવૃત્તિ કોષ્ટક તૈયાર કરવું હોય તો અત્યાર સુધી આપણે જોયું હતું કે અહીં પાલતુ પ્રાણીઓના નામ લખતા.
બરોબર. હવે 60 વિદ્યાર્થીઓના ગુણ લખવાનો હોય તો 60 એ 60 વિદ્યાર્થીઓનો લખીએ રોલ નંબર, તો બહુ મોટું થઈ જાય આવૃત્તિ કોષ્ટક, તો એ શક્ય બને નહીં. તો આપણે થિયરીની અંદર તેને જોયું તો વર્ગ બરોબર. તો આપણી અનુકૂળતા માટે વર્ગ એટલે અહીં આપણને કીધું છે કે આપણી અનુકૂળતા માટે 0 થી 10, 10 થી 20, 20 થી 30 અને ડેશ ડેશ 50 થી 60 ના વર્ગ લઈ બનાવીશું. તેમાં જે તે અવલોકનનો સમાવેશ કરીશું, આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરીશું. વર્ગ એટલે હવે અહીંયા 60 વિદ્યાર્થીઓ છે બરોબર. તો 0 થી 10 એટલે કે 0 થી 10 ની અંદર કેટલા આપણે 50 ગુણનું પેપર છે તો 0 થી 10 માર્ક્સ ની અંદર કેટલા વિદ્યાર્થીઓ તે અહીંયા લખીશું. 10 થી 20 ની વચ્ચે કેટલા ને આવે તો વર્ગ બનાવ્યો. 0 થી 10, 10 થી 11 થી 20, 21 થી 30 બરોબર, 31 થી 40, 43 થી 50 એમ વર્ગ બનાવ્યા. એ વર્ગ પ્રમાણે આપણે વિદ્યાર્થીઓને ગોઠવવાના રહેશે બરોબર. તો આપણને અહીંયા એવું કીધું છે કે અનુકૂળતા માટે 0 થી 10, 10 થી 20, 20 થી 30 તો આપણે એક કોષ્ટક તૈયાર કર્યો વર્ગ. અહીંયા વર્ગ લખી દીધા. 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60 બરોબર. આવૃત્તિ ચિહ્ન એટલે કે 0 થી 10 ની વચ્ચે જેટલા માર્ક્સ આમાંથી જેટલા આવતા હોય વિદ્યાર્થીઓના માર્ક્સ એને આપણે આવૃત્તિ ચિહ્નમાં અહીંયા દર્શાવશું. એટલે પછી આવૃત્તિ ચિહ્ન જેટલા આવે એટલા વિદ્યાર્થીઓ, અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા અથવા આપણે આવૃત્તિ ખાલી લખીએ તો પણ ચાલે. હવે તમને સવાલ એવો થતો હશે અહીંયા તો 0 થી 10 અને 10 થી 20 બંનેમાં 10 છે તો 10 માર્ક્સ હોય તો દર્શાવવા ક્યાં? તો અહીંયા 0 થી 10 છે ને એમાં આપણે ગણવાના 0 થી 9 એટલે કે પહેલા ખાનામાં 10 ગણવાના ને એટલે કે જે વિદ્યાર્થીઓના માર્ક્સ 0 થી 9 આવ્યા હોય એ આમાં દર્શાવવાના અને બીજા ખાનામાં 10 થી 19 અહીંયા તો 20 થી 29 30 થી કેટલા 30 થી 39 બરોબર અને 40 થી 49 અને 50 માર્ક્સ તો 50 માર્કનું છે પણ 50 દર્શાવવા માટે આપણે 50 અને 60 નો વર્ગ તો જોશે. ખ્યાલ આવ્યો? ફરીથી કહું છું કે આપણે પહેલા ખાનામાં 0 થી 10 અને 10 થી 20 એવી રીતના બે વર્ગ છે બરોબર. તો 10 બેયના વર્ગમાં છે તો 10 માર્ક્સ હોય તો બંને ખાનામાં દર્શાવવા નહીં. તો 0 થી 10 એટલે આપણે અહીંયા જોવાનું કયું અધસીમાં જ જોવાનું કે 0 થી 10 તો અહીંયા 0 થી 9 માર્ક્સ જેટલા વિદ્યાર્થીઓને એ વિદ્યાર્થીની સંખ્યા પહેલા ખાનામાં દર્શાવવાની અને બીજા ખાનામાં 10 થી 19 20 ને લેવાના નહીં. ખ્યાલ આવ્યો? બરોબર. હવે જોઈએ આપણે જો પહેલા 21 માર્ક્સ છે કેટલા 21 તો 21 કેમ આવશે? આની અંદર આવશે બરોબર. તો અહીંયા 21 10 તો બીજામાં આવે કેમ કે પહેલામાં તો 0 થી 9 છે 10 ને બરોબર 30 તો 30 કેમ આવશે? ત્રીજામાં. પહેલામાં આવશે નહીં કેમ કે એમાં 20 થી 29 22 તો આમાં આવશે 33 આમાં 35 5 પહેલામાં 37 કેમ આવશે? તો એ 37 આમાં આવશે 12 આમાં 25 42 15 39 આમાં આવશે 30 થી 39 26 તો આમાં આવશે 32 આમાં આવશે 18 બીજામાં 27 તો 27 કેમ આવશે? તો આમાં આવશે 28 29 ખાસ જોવાનું અહીંયા 20 થી 29 એટલે આમાં આવશે 35 આમાં 31 તો આમાં 24 36 18 20 તો 20 હવે જો 20 બંનેમાં છે તો આમાં તો 10 થી 19 જ છે તો 20 આમાં આવે એટલે 20 આમાં આવશે 20 થી 29 માં બરોબર. 38 તો આમાં 22 કેમ આવશે? આની અંદર 44 16 24 10 આની અંદર આવશે કેમ કે 10 થી 19 27 તો 27 કેમ આવશે? આમાં આવશે
39 28 49 29 32 23 31 21 34 22 23 36 24 36 33 47 48 50 50 આમાં આવશે કેમ કે અહીંથી તો 40 થી 49 છે 50 આમાં આવે બરોબર હવે 39 20 તો 20 આમાં આવશે 7 16 36 45 47 30 22 17 બરોબર તો પહેલામાં કેટલા 2 બીજામાં 10 થી 20 19 માં તો 10 વિદ્યાર્થીઓ પછી 20 થી 39 માં 20 થી 29 માં 5 10 15 20 ને 21 પછી 30 થી 40 માં તો કેટલા છે 5 10 15 ને 19 પછી 40 થી 49 માં તો 5 ને 2 7 અને 1 બરોબર તો ટોટલ કેટલા વિદ્યાર્થી થવા જોઈએ 60 બરોબર તો તમે જોઈ શકો 1 9 ને 7 તો આપણે ગણતરી કરીએ બરોબર તો આ જો 21 ને 19 કેટલા થાય 9 10 ને 1 બધી પડી 2 ને 3 ને 4 40 થયા બરોબર 40 ને 50 50 50 ને 2 52 52 ને 53 ને 7 60 ટોટલ 60 વિદ્યાર્થીઓ છે બરોબર એટલે તમે જોઈ શકો છો કે આપણને અહીંયા એક ક્લાસના 60 વિદ્યાર્થીઓના ગણિત વિષયના માર્ક્સ આપેલા છે બરોબર ઈ માર્ક્સ ને આપણે આવૃત્તિ કોષ્ટકમાં તૈયાર કરવાનો દરેક 60 વિદ્યાર્થીનો આવૃત્તિ કોષ્ટક તૈયાર કરીએ તો બહુ મોટું થાય તો એ આપણી અનુકૂળતા માટે એને એવું કીધું કે 0 થી 10 10 થી 20 20 થી 30 30 થી 40 40 થી 50 50 થી 60 એવા વર્ગ બનાવીને આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો તો આપણે વર્ગની વ્યાખ્યા જોઈ સંખ્યાત્મક માહિતીના સમૂહને આપણે સમૂહમાં દર્શાવીએ તો એને વર્ગ કહેશું તો આપણે સમૂહમાં દર્શાવ્યું કે જે વિદ્યાર્થીઓનો 0 થી 9 માર્ક્સ આવ્યા હોય એ પહેલા ખાનામાં પછી 10 થી 19 આવ્યા હોય બીજામાં 20 થી 29 આવ્યા હોય ત્રીજામાં 30 થી 39 ચોથામાં 40 થી 49 પાંચમામાં અને 50 ખાલી આમાં 50 જ લેવાનો હતો બરોબર હવે તમને એક પણ માહિતી આપી દઉં 0 થી 10 અને 10 થી 20 અહીંયા બે વખત 10 આવે તો પહેલા ખાનામાં આપણે 0 થી 9 જ લેવાના અને બીજામાં 10 થી 19 લેવાના એટલે ઉર્ધ્વસીમાના અંક ગણવાનો નહીં અધ્વસીમાના અંક સુધીથી જ સ્ટાર્ટ થાય ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો સેમ આવા બે દાખલા હું તમને હોમવર્કમાં આપીશ શાંતિથી તમે ગણજો જો ઉતાવળ કરશો તો આ દાખલામાં ભૂલ પડવાની શક્યતા વધારે છે બરોબર એટલે શાંત મગજથી આ દાખલા ગણવાના રહેશે